मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण 9 सामाजिक विज्ञान એમાં પુનરાવર્તન માં આપણે 14 અને 15 નો પાઠ પુનરાવર્તન જોઈ લઈએ. એમાં આપણે 14મા પાઠ ની અંદર એક આવો પ્રશ્ન છે, ખનિજો અને તેનું ક્ષેત્રીય વિતરણ કયા ક્ષેત્રમાંથી કઈ ખનિજો મળે છે, બરાબર એ પ્રશ્ન આપણે પહેલા જોઈ લઈએ. તો અહીંયા પહેલું છે લોખંડ. આપણે લોખંડની દરેક જગ્યાએ મકાન બનાવીને કોઈ પણ કામ કરવાનું હોય તો લોખંડના ઉપર ઓજારો બનાવવાના હોય તો લોખંડની જરૂરિયાત છે, બરાબર છે. એ લોખંડ ક્યાંથી મળી રહે છે? તો ઝારખંડ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, ગોવા, ઓરિસ્સા, તામિલનાડુ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને બિહાર, આટલી જગ્યાએ આપણને લોખંડ મળી જાય છે, બરાબર છે. અને ત્યાં લોખંડ બનાવવાની ફેક્ટરીઓ પણ જોવા મળે છે આ રાજ્યની અંદર, બરાબર છે. આટલા રાજ્યની અંદર આપણને શું જોવા મળે છે ભાઈ? લોખંડ બનાવવા માટેની જે ફેક્ટરીઓ છે અહીંયા જોવા મળે છે, લોખંડ ઉત્પાદન અહીંયા થતું જોવા મળે છે, એ કામ પણ અહીંયા નથી જોઈ શકાય, બરાબર છે. ત્યાર પછીની વાત છે મેંગેનીઝ. એ છે કર્ણાટક, મધ્યપ્રદેશ, ઓરિસ્સા, મહારાષ્ટ્ર, ગોવા, આ ચાર જગ્યાએ આપણને અને ગોવા સાથે પાંચ, બરાબર એક છે, પાંચ જગ્યાએ આપણને મેંગેનીઝ ખનિજ આપણને જોવા મળે છે, બરાબર છે. અને ત્યાર પછીનો પ્રશ્ન છે તાંબુ, બરાબર છે. જે તાંબાની જે કે ધાતુ છે એ આપણને ગુજરાત, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, સિક્કિમ, મેઘાલય, મહારાષ્ટ્ર અને પશ્ચિમ બંગાળ, આ જગ્યાએથી આપણને તાંબુ મળી જાય છે. તાંબાના વિવિધ પ્રકારના વાસણો આપણે જોઈએ, બરાબર છે. અને આપણે આરોગ્યની દ્રષ્ટિએ પણ જોઈએ તો કેટલાક લેક આવે છે, તો તાંબાના વાસણની અંદર પાણી ભરી રાખીને રાત્રે પીએ, રાત્રે ભરી રાખીને સવારે પીએ, બરાબર છે. તો એની અંદરથી આપણને શરીરની અંદર સારી એવી શક્તિ મળી રહે છે, સ્ફૂર્તિ મળી રહે છે, બરાબર છે. આપણા શરીરના રોગ દૂર કરવામાં પણ આ ખૂબ ઉપયોગી થાય છે. એટલે અહીંયા કહે છે કે આ તાંબુ જે છે એ તાંબુ આપણને ગુજરાત, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, સિક્કિમ, મેઘાલય, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, આ જગ્યાએ આપણને તાંબુ જોવા મળે છે અને ત્યાં તાંબુ જોવાની મળી રહે છે. ત્યાર પછીનો મુદ્દો છે બોક્સાઇટ. એ બોક્સાઇટની ખાણો ક્યાં છે? તો ઓરિસ્સા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર અને ઝારખંડ, આ જગ્યાએ આપણને આ બોક્સાઇટની ખનિજો મળી રહે છે, બરાબર છે. જુઓ ખનિજો, આ બધી ખનિજો છે અને એનું ક્ષેત્રીય વિતરણ, ક્ષેત્રીય વિતરણ એટલે કયા ક્ષેત્રમાંથી, કયા પ્રદેશમાંથી એ વસ્તુઓ મળી રહે છે, બરાબર. એ વસ્તુ આપણે લખવાના છે, બરાબર. એટલે આ ખાસ ધ્યાન રાખજો કે તાંબુ અને ખનિજો અને તેનું ક્ષેત્રીય વિતરણ વિશેની નોંધ લખો. તો એની અંદર આપણે આ બધા ખનિજો લખવાના છે અને એ ખનિજો લખ્યા પછી એની સામે કયા ક્ષેત્રમાંથી કઈ ખનિજો મળી રહે છે એ ક્ષેત્ર એટલે કે વિસ્તારના નામ આપણે લખવાના છે. ખાસ ધ્યાન ત્યાર પછી શીખીશું. તો રાજસ્થાન, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, મેઘાલય અને ગુજરાત, આટલી જગ્યાએ આપણને શિશુ મળી રહે છે. ત્યાર પછી મુદ્દો છે અબરખ. અબરખ આપણને રાજસ્થાન, આંધ્રપ્રદેશ, બિહાર, ઝારખંડ, આ ચાર જગ્યાએ આપણને શું મળી રહે છે? અબરખ મળી રહે છે. ચૂનાના ખડકો, ચૂનાના ખડકો આપણે ક્યાં છે? મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, કર્ણાટક અને હિમાચલ પ્રદેશની અંદરથી આપણને શું મળી રહ્યા છે? ચૂનાના ખડકો મળી રહ્યા છે, બરાબર છે. પછી એક પ્રશ્ન આવો પણ પૂછાય કે ભાઈ નીચે આપેલા જે શબ્દો છે એ શબ્દને
बांगर शू कहते हैं बांगर अबे ये बांगर शब्द ने आपने शू करवाते थे समझावाते थे कि मैं बांगर इतने शू बराबर थे तो बांगर इतने तराई दक्षिणे नदियों ना जूना काटने काटने जो तर थे ये तर ने शू कहवामा आवे थे बांगर कहवामा आवे थे शू कहते थे बांगर को ने कहवाय तराई दक्षिणे नदियों ना जूनों का नदियों जो जूनों काट थे ने जूना काटना जो तर तैयार थे ये तर ने शू कहवाय थे बांगर कहवाय थे बराबर थे त्यार पची की बात है बीजो एक शब्द आपने जो लिए निक्षेपण निक्षेपण એટલે શું બરાબર છે આવા શબ્દો આવેલા છે નિક્ષેપણ એ શબ્દને આપણે સમજાવવાનું કે નિક્ષેપણ એટલે શું તો નિક્ષેપણ એટલે નદી હિમ નદી પવન દરિયાના મોજા જેવા ધસારાના જેવા ઘસારાના પરિબળો દ્વારા થતા કાપ માટીનો જે થર જે પથરાટ છે શું કહે છે કાપ અને માટીનો જે પથરાટ છે પથરાટને શું કહે છે નિક્ષેપણ પથરાટ શબ્દ છે ધ્યાન રાખ પથરાટ પથરાટને શું કહે છે નિક્ષેપણ કહે છે શું ફરી એક વાર નદી હિમ નદી પવન દરિયાના મોજા જેવા ઘસારાના પરિબળો જેવા શું કહે છે ઘસારો થતો હોય જેથી અને એ ઘસારાના પરિબળો દ્વારા થતો જે કા અને માટીનો જે થર થાય છે થર જે બરાબર છે એ પથરાટને શું કહે છે નિક્ષેપણ કહેવામાં આવે છે હવે એક મુદ્દો છે જે લઈએ ખડક બરાબર છે તો અહીંયા કહે છે કે ખડક કોને કહેવાય તો પૃથ્વીના પોપડામાં કે ભૂકવચમાં આવેલા બધા જ ઘન પદાર્થોને શું કહે છે પૃથ્વીના પોપડામાં કે ભૂકવચમાં આવેલા બધા જ ઘન પદાર્થોને ભૂસ્તર શાસ્ત્રીની ભાષામાં ભૂસ્તર શાસ્ત્રીની ભાષામાં એને શું કહેવાય મિત્રો ખડક કહેવામાં આવે છે બરાબર છે તો આ રીતે આપણે શબ્દો જે આપેલા હોય એ સંકલ્પનાઓ લખેલું હોય શું લખેલું હોય સંકલ્પના સંકલ્પના સમજાવો બરાબર છે તો એને આ રીતે આપણે અલગ અલગ રીતે શબ્દો જે કઈ છે એને આપણે આપણી રીતે ટૂંકમાં એક બે રીતની અંદર આપણે એને સમજાવવાનો પૂછાતો હોય છે બરાબર છે દરેક વિષયની અરે દરેક પાઠની અંદર ઇતિહાસ ભૂગોળ નાગરિક ત્રણે ત્રણની અંદર આ રીતે શબ્દો આવતા હોય છે અને એક એક માર્કનું પૂછાતો હોય છે ત્રણ થી ચાર શબ્દો પૂછાતા હોય છે એટલે એ શબ્દો પણ આપણે આ રીતે વાંચી જવાના છે અંદર તે ટોપિક ની અંદર તમારે ટૂંકમાં આપેલો હોય બરાબર છે તો હવે આગળની વાત આપણે આગળના એપિસોડમાં કરીશું ઘેર પણ હવે આ મહિનાના અંતમાં જે એકમ કસોટી આવે છે એ એકમ કસોટીની પણ જોડે જોડે તૈયારી કરતા રહેજો કે જેથી કરીને એની અંદર સારું પરિણામ મેળવી શકાય નમસ્કાર